વંદે ગુજરાત. Hello everyone and welcome back to the CEPT Reading Skills session. In this part, that is part 2, we are going to focus on grammar skills. We are going to talk about simple present tense. હવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ ખાસ સમજો આ ટેન્સ. ઇટ લુક્સ સિમ્પલ બટ ઇટ્સ નોટ સિમ્પલ. ઓકે, તો સમજો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ શું છે, ક્યાં વપરાય છે, આપણે કઈ રીતે એને યુઝ કરીશું, અને એમાં ઘણી નાની નાની વસ્તુઓ તમારે ધ્યાન રાખવાની છે. સો પે ફુલ અટેન્શન એન્ડ લિસન કેરફુલી. અગેન વી આર ગોઈંગ ટુ સોલ્વ અ લોટ ઓફ એક્સરસાઇઝીસ. આમાં તો બહુ જ બધી છે, કારણ કે આમાં ખાસ જરૂર છે. એટલે બુક એન્ડ પેન જોડે રેડી રહેજો. ફાઇન. સો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એના યુસેજીસની વાત કરીએ તો ફર્સ્ટ યુઝ છે, વી યુઝ ઇટ ટુ ટોક અબાઉટ મોર ઓર લેસ અ પરમનન્ટ સિચ્યુએશન. એનો મતલબ શું? આઈ એમ એન ઇંગ્લિશ લેંગ્વેજ ટ્રેનર. પર મોર ઓર લેસ પરમનન્ટ એ ચેન્જ નથી થવાનું. હું ટ્રેનર છું અને રહેવાની છું. આઈ લિવ ઇન અમદાવાદ. અગેન more or less permanent situation. I live in Ahmedabad, right? So this is again, my mother works in a bank. હમણાં તો એ more or less permanent છે. તો જ્યારે તમે more or less permanent situationની વાત કરો ત્યારે તમે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ યુઝ કરો. તમે વાક્યો સાંભળ્યા તમે? I am an English language trainer. Right? My mother works in a bank. I live in Ahmedabad. Next use. Things that are always true. Universal facts. Scientific principles. Universal facts એટલે સનાતન સત્ય. The sun rises in the east. Always true. ક્યારે વેસ્ટમાં નથી ઉગવાનો. It's always going to rise in the east. So સનાતન સત્ય માટે, યુનિવર્સલ ફેક્ટ્સ માટે we use simple present tense. Water boils at 100 degrees Celsius. Okay? The sun sets in the west. The earth rotates around its axis and the earth revolves around the sun. So things that are always true. Then to talk about daily routines. તમારી ડેઇલી રૂટીનની વાત કરવા માટે પણ યુ યુઝ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. આઈ યુઝ્યુઅલી વેક અપ એટ 6 AM. સો આ મેં મારી રૂટીનની વાત કરી છે. મેં શું યુઝ કર્યું છે? વેક અપ. આઈ વેક અપ. માય ફ્રેન્ડ વેક્સ અપ એટ 6:30 AM. મારી ફ્રેન્ડ ક્યારે ઉઠે છે? શી વેક્સ અપ. તમે આ ખાસ નોટ કરજો. હા, આઈ જોડે મેં વેક અપ, શી જોડે મેં વેક્સ અપ કીધું છે. સો શી વેક્સ અપ એટ 6:30 AM. આઈ વેક અપ એટ 6 AM. ઓકે, સો આઈ એમ ટોકિંગ અબાઉટ માય ડેઇલી રૂટીન. નેક્સ્ટ, હેબિટ્સ ઓર રિપીટેડ એક્શન્સ. તમારી કોઈ હેબિટ છે. આઈ ડ્રિંક ટી ઇન ધ મોર્નિંગ. I always drink tea in the morning. That's my habit. That's a repeated action. That's my routine. Okay? પછી એવું જરૂરી નથી કે કોઈ વસ્તુ તમે રોજ કરતા હો ત્યારે જ તમે એને હેબિટમાં ગણી શકો. ફોર એક્ઝામ્પલ, હું એવરી યર વેકેશન પર જાઉં છું. આઈ કેન સે આઈ ગો ઓન અ વેકેશન એવરી યર. તો તમારી એ હેબિટ કે તમારું રૂટીન રોજ હોવું જરૂરી નથી. મે બી વન્સ ઇન અ વીક. આઈ પ્લે બેડમિન્ટન એવરી સેટરડે. દરેક સેટરડે કરું છું, એવરી સેટરડે, પણ વીકમાં એક જ વાર. બટ સ્ટીલ મેં શું યુઝ કર્યું છે? આઈ પ્લે. સો હેબિટ્સ ઓર રિપીટેડ એક્શન્સ માટે વી યુઝ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. ધ નેક્સ્ટ યુઝ ઇઝ ટુ ટોક અબાઉટ ફ્યુચર ઇવેન્ટ્સ. જેમ ટાઈમ ટેબલમાં, ફોર એક્ઝામ્પલ, મારી એક્ઝામ નેક્સ્ટ વીકથી ચાલુ થાય છે. મારે એવું કહેવું હોય તો હું એમ કહી શકું, માય એક્ઝામ્સ બિગિન નેક્સ્ટ વીક. તો ફ્યુચર ઇવેન્ટ છે, ટાઈમ ટેબલ છે, ફિક્સ છે. મારે એવું કહેવું છે કે આજે રાત્રે
દિલ્હી કે મુંબઈની ફ્લાઇટ છે, રાઈટ? તો હું એમ કહી શકું, ધ ફ્લાઇટ ડિપાર્ટ્સ ટુ મુંબઈ એટ 10 PM tonight. Correct? So that is what it is. To talk about future events, જેમ timetablesમાં હોય. And lastly, to give a series of instructions, narration, commentary. તમે મોસ્ટલી યુટ્યુબ પર વિડીયોઝ જોતા હશો, તો યુટ્યુબ પર વિડીયો, સપોઝ તમે કોઈ રેસિપીનો વિડીયો જુઓ છો, કે સપોઝ તમે કોઈ અનબોક્સિંગનો વિડીયો જુઓ છો, તો એ લોકો તમને સિરીઝ ઓફ ઇન્સ્ટ્રક્શન્સ આપે છે. એ બધી ઇન્સ્ટ્રક્શન સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં હોય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ, ટેક અ પેન, રાઈટ, એડ સમ વોટર ઇન્ટુ ઇટ. નાઉ ચોપ વેજીટેબલ્સ. Once the water boils, add all the vegetables. Stir it. Sprinkle some water, some salt. Correct? So, આવી રીતે આ બધું તમે શેમાં છે? આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં. So, that is the use of simple present tense. Now, use ખબર પડે પછી જ સ્ટ્રક્ચર પર જવાનું. આઈ એમ શ્યોર તમને બધાને દરેક ટેન્સના સ્ટ્રક્ચર આવડતા જ હશે, પણ ધ્યાન રાખજો, ઓનલી સ્ટ્રક્ચર ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. સ્ટ્રક્ચર અલોંગ વિથ ધ યુઝ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ નો ધ ટેન્સ કરેક્ટલી. તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું સ્ટ્રક્ચર શું છે? સબ્જેક્ટ પ્લસ વર્બ બેઝ ફોર્મમાં, એટલે કે V1માં, પ્લસ કોમ્પ્લિમેન્ટ. સો કોઈ પણ સેન્ટેન્સ હોય ને 3 જાતના હોય: પોઝિટિવ, નેગેટિવ અને ક્વેશ્ચન. હવે જે ક્વેશ્ચન સેન્ટેન્સ હોય એ કાં તો WH ક્વેશ્ચન હોય, કાં તો યસ નો ક્વેશ્ચન હોય. હવે જે WH ક્વેશ્ચન હોય એ W અથવા Hથી ચાલુ થાય. એનો મતલબ વોટ, વેર, વેન, વાય, હુ, હાઉ Hથી ચાલુ થાય. ઓકે, સો એટલે એને WH કહેવામાં આવે. અને બીજા જે યસનો ક્વેશ્ચન્સ હોય એ હેલ્પિંગ વર્બ્સથી ચાલુ થાય. યસ, હેલ્પિંગ વર્બ્સથી. ડુ યુ, રાઈટ, ડઝ શી. સો આવી રીતે કોઈ પણ સેન્ટેન્સીસ હોય એ કોઈ પણ આઈધર પોઝિટિવ હોય ઓર નેગેટિવ હોય ઓર ક્વેશ્ચન હોય. ક્વેશ્ચનમાં WH હોઈ શકે કે યસનો હોઈ શકે. હવે ક્વેશ્ચનમાં પણ નેગેટિવ પોઝિટિવ બંને પણ હોઈ શકે. ફાઇન. સો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે આઈ, વી, યુ અને ધે જોડે હંમેશા વર્બમાં એસ ના આવે. આઈ ઈટ, વી ઈટ, યુ ઈટ, ધે ઈટ. પણ હવે મારે કોઈ થર્ડ પર્સનની વાત કરવી છે, સિંગ્યુલર. હી ઈટ્સ, she eats, it eats. Okay, Raymond eats, Percy eats. So that is positive sentence. હવે નેગેટિવ સેન્ટેન્સ અને ક્વેશ્ચન સેન્ટેન્સમાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં હેલ્પિંગ વર્બ્સ આવે. અને હેલ્પિંગ વર્બ્સ કયા છે? ડુ અને ડઝ. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના હેલ્પિંગ વર્બ્સ ડુ અને ડઝ છે, ઇઝ, એમ, આર નથી. ઓકે, તો તમારે જ્યારે ક્વેશ્ચન પૂછવું હોય, કાં તો નેગેટિવ સેન્ટેન્સ બનાવવું હોય, કાં તો તમે ડુ વાપરો, કાં તો ડઝ વાપરો. હવે ડુ કોની જોડે વાપરવાનું? તો ડુ વાપરવાનું આઈ, વી, યુ, ધે જોડે. આઈ ડુ નોટ ગો ટુ ટેમ્પલ એવરી ડે. આઈ ડુ નોટ. ડુ નોટને હું કોન્ટ્રાક્ટ કરીને પણ વાપરી શકું અને કહી શકું ડોન્ટ. સો આઈ ડોન્ટ ગો ટુ ટેમ્પલ એવરી ડે. ઇફ આઈ વોન્ટ ટુ ટોક અબાઉટ માય મધર, રાઈટ, then what do I say? She, right? She wakes up. Is that clear? Now, negative. She does not go to temple every day. She જોડે does not આવે. Clear? અને I, we, you, they જોડે do આવે. I don't. You don't. We don't. They don't.
He doesn't. She doesn't. It doesn't. Next, we have WH question. So, WH question એટલે આગળ WH word લાગે. What, where, when. Where shows place. When shows time. Who shows person. Why shows reason. How shows manner. What shows information. Which shows option. હવે હાઉમાં એના સબપાર્ટ્સ પણ છે. How many, how much, how long, how far. Clear? So, where do you live in Ahmedabad? Where? WH question, WH word પહેલાં આવે, પછી હેલ્પિંગ વર્બ આવે. હવે હેલ્પિંગ વર્બ્સ કયા છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના? ડુ અને ડઝ. આ ખાસ ધ્યાન રાખજો, નોટ કરી લેજો કશે. હેલ્પિંગ વર્બ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના છે ડુ અને ડઝ. ડુ આવે આઈ વી યુ ધે જોડે અને હી શી ઇટ જોડે ડઝ. એવરીવન જોડે પણ ડઝ. ધ ક્લાસ જોડે પણ ડઝ. કેમ ધ ક્લાસ જોડે ડઝ? કારણ કે આપણે એક ક્લાસની વાત કરીએ છીએ. ઓકે, સો વેર ડઝ શી કમ, વેન ડઝ શી કમ હોમ ફ્રોમ કોલેજ? વેન, વેન એટલે ક્યારે, ટાઈમ. વેન ડઝ શી કમ હોમ ફ્રોમ કોલેજ? ઓકે, હવે યસ નો ક્વેશ્ચન, જેના જવાબ કાં તો હા હોય કાં તો ના હોય, તો એ પણ તમે હંમેશા હેલ્પિંગ વર્બથી જ સ્ટાર્ટ કરો. હેલ્પિંગ વર્બ શું છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો? ડુ અને ડઝ. સો ડુ યુ ગો આઉટ વિથ યોર ફ્રેન્ડ્સ ઓન વીકેન્ડ્સ? આનો આન્સર શું આવશે? યસ, આઈ ડુ. નો, આઈ ડોન્ટ. ડઝ શી સ્પીક ઇંગ્લિશ ફ્લુએન્ટલી? શું એ ઇંગ્લિશ ફ્લુએન્ટલી બોલી શકે છે? એનો આન્સર શું છે? યસ શી ડઝ ઓર નો શી ડઝન્ટ. સો સેન્ટેન્સના સ્ટ્રક્ચર યાદ રાખજો પ્લીઝ. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં સબ્જેક્ટ પ્લસ V1 પ્લસ ઓબ્જેક્ટ. V1 એટલે બેઝ ફોર્મ ઓફ ધ વર્બ. ઓકે, પોઝિટિવ સેન્ટેન્સ ક્લિયર છે, પણ પોઝિટિવ સેન્ટેન્સમાં જ્યારે તમે હી શી ઇટ થર્ડ પર્સનની વાત કરો છો કે એવરીવનની વાત કરો છો, ત્યારે વર્બ જોડે એસ આવી જાય, એસ અથવા ES. ગોનું ગોઝ, ડુનું ડઝ. પ્લેમાં એસ લાગે, પ્લેઝ. ઈટમાં ઈટ્સ. ઓકે, નેગેટિવ અને ક્વેશ્ચન સેન્ટેન્સમાં ડુ લાગી જાય આઈ વી યુ ધે જોડે, અને ડોન્ટ લાગી જાય, ડઝન્ટ લાગી જાય હી શી ઇટ જોડે. ઓકે, આઈ ડોન્ટ, શી ડઝન્ટ. દેન WH ક્વેશ્ચન. WHમાં યુ યુઝ અ WH વર્ડ ફર્સ્ટ followed by helping verb. Where do you live? Right? When does she go? Why do you do this? Right? And a yes no question helping verb thi. So I, we, you, they no helping verb che do. So do you? Don't you? And he, she, it no does che. So does he? Does she? Does it? Does it make a lot of noise? No, it doesn't. So this is the structure of simple present tense. Ave, a big question is, when do we use is MR? ક્યારે યુઝ કરવાનું? તો is MR તમે ત્યારે યુઝ કરી શકો જ્યારે મેઇન વર્બ ના હોય. એનો મતલબ કે લિંકિંગ વર્બ તરીકે. સો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં તમે લિંકિંગ વર્બ તરીકે is MRનો યુઝ કરી શકો. આઈ એમ એન ઇંગ્લિશ લેંગ્વેજ ટ્રેનર. આમાં છે કોઈ મેઇન વર્બ? નથી. આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. ઓકે, આઈ એમ કોન્ફિડન્ટ ટુ ફેસ ધ ઇન્ટરવ્યૂ. અગેન કોન્ફિડન્ટ શું છે? એડજેક્ટિવ. સો એમ ઇઝ યુઝડ હિયર ટુ લિંક. ઓકે, સો એમ ઇઝ આર હંમેશા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં વપરાય છે એઝ અ લિંકિંગ વર્બ. We are happy to be in college. They are curious. He is kind. The class is quite intelligent. Okay? So, this is how we use simple present tense. Do અને does એના helping verb છે.
ઇઝ એમઆર આપણે મેઇન વર્બ ના હોય ત્યારે યુઝ કરીએ એઝ લિંકિંગ વર્બ્સ. તમને થોડુંક વધારે સમજાવવા માગું છું. મેં 4-5 લાઈન લખી છે અબાઉટ માય રૂટીન એન્ડ માય મધર્સ રૂટીન, કે માય ફ્રેન્ડ્સ રૂટીન. તો તમે જોશો આઈ વેક અપ, અને માય મધર માટે લખ્યું છે માય મધર વેક્સ અપ. આઈ ગેટ અપ એટ 7 AM. માય મધર ગેટ્સ અપ ઇમિડિયેટલી. I get ready to go to college. My mother cooks food for me. S જોયું, બધામાં S છે થર્ડ પર્સનમાં. મધર ઇઝ અ થર્ડ પર્સન, રાઈટ? I go to bed at 11 PM. She sleeps at 10:30 PM. She છે એટલે sleeps. Now, let's understand some rules. S અને yes ક્યારે થાય? તો એટલું ધ્યાન રાખો, જ્યારે પણ આઈ, વી, યુ, ધે છે, આમાં વી, યુ અને ધે પ્લુરલ છે, પ્લુરલ નાઉન્સ છે ને. વીમાં બહુ બધા આવે, યુમાં સિંગ્યુલર પણ આવે અને યુ ઓલ બધા આવે, અને ધેમાં તો પ્લુરલ જ આવે. આઈ ખાલી અપવાદ છે, એક્સેપ્શન છે. એટલે આઈ, વી, યુ, ધેમાં તમારે હંમેશા ડુ વાપરવાનો એઝ હેલ્પિંગ વર્બ. કરેક્ટ? આઈ જોડે ઇઝ એમઆરમાંથી વાપરશો આઈ એમ, અને વી આર, યુ આર, ધે આર. અને જ્યારે વર્બ વાપરશો ત્યારે એસ નહીં લગાડો. ધે વર્ક, વી વર્ક, આઈ વર્ક, યુ વર્ક. આમાં મેં કશે એસ નથી લગાડ્યો. ક્લિયર? સો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ આઈ, વી, યુ, ધે જે પ્લુરલ નાઉન્સ છે ને પ્લુરલ પ્રોનાઉન્સ કહેવાય, હે ને. એની જોડે આપણે કેવા વર્બ્સ વાપરીએ? પ્લુરલ. હા, જ્યાં એસ ના હોય એને આપણે પ્લુરલ વર્બ કહીએ. આમાં ઊંધું છે. અને જ્યાં એસ હોય કે એસ હોય ત્યારે આપણે એને સિંગ્યુલર વર્બ કહીએ. ઓકે? સો આઈ, વી, યુ, ધે જોડે તમે પ્લુરલ વર્બ, પ્લુરલ નાઉન જોડે પ્લુરલ વર્બ વાપરો. પ્લુરલ વર્બ એટલે એ વર્બ જેમાં એસ અથવા યસ નથી. ઓકે? લેટ્સ ટોક અબાઉટ હી, શી, ઇટ. તો એમાં તમારે એસ અથવા યસ લગાડવો જ પડે. ફાઇન? હી સ્પીક્સ, શી ટોક્સ, ઇટ બાર્ક્સ. તો બધામાં મેં એસ લગાડ્યો છે તો જ આ સેન્ટેન્સ રાઈટ છે. શી વેકઅપ એટ ઇનકરેક્ટ. અને આવી નાની નાની ભૂલો જ આપણે કરતા હોઈએ છીએ ગ્રામરમાં, રીડિંગમાં. આવા જ ફિલિંગ ધ બ્લેન્ક્સ હશે અને તમારે આન્સર કરેક્ટ મૂકવાના હશે, એન્ડ વી ગેટ કન્ફ્યુઝડ. સો ધ્યાન રાખો, પ્રેક્ટિસ કરો, એન્ડ ઇટ વિલ મેક યુ પરફેક્ટ. સો અમુક રૂલ્સ તમારે યાદ રાખવાના એ છે કે જે વર્બ્સ છે જે એન્ડ થાય છે, એક્સ છે, ઝેડ છે, CH છે, SS છે અથવા SHથી, તો તમારે એને સિંગ્યુલર કરવા હોય તો કઈ રીતે કરી શકો? તમારે એની પાછળ શું લગાડવું પડે? ES. સો બોક્સ. બોક્સ એટલે બોક્સવાળું બોક્સ નહીં, બોક્સ. વર્બ, આપણે વર્બની વાત કરીએ છીએ, ધ્યાન રાખો. બોક્સ કરવું કોઈને, હે ને? તો બોક્સ. પછી બઝ, તો બઝિસ. પછી CH માં શું આવશે? રિસર્ચ, રિસર્ચિસ. રાઈટ? સો લાઇકવાઇઝ તમે જોશો તો બધામાં ES લાગ્યું હશે. ક્યારે? જ્યારે તમારો વર્બનો લાસ્ટ લેટર અથવા લેટર્સ એક્સ છે, ઝેડ છે, CH છે, SS છે કે SH છે. સો યુ કેન સી when a drink fizzes, fizz, right? Fizz થવું, બહાર આવું, fizz. The teacher teaches tenses in the classroom, right? પછી the umpire tosses the coin in the air. And lastly, the boy crushes grapes in the vineyard. Vineyardમાં એક ગ્રેપ ક્રશ કરી રહ્યો છે. સો ક્રશનું crushes. Clear? So this is what it is. આ પણ તમારે ધ્યાન રાખવું બહુ જરૂરી છે, જે હું તમને સમજાવું છું. જ્યારે પણ કોઈ વર્બ વાયથી એન્ડ થાય, ઓકે, જે તે પ્લે,
then pray, P-R-A-Y, okay, then we have worry, cry, fly, etc. etc. okay. તો જ્યારે પણ કોઈ પણ વર્બ એન્ડ વાયથી થતો હોય અને એની આગળનો લેટર, એની તરત પહેલાંનો લેટર જો વાવલ છે, ઓકે, તો તમારે એની પાછળ એસ અથવા આઈઈએસ લગાડવું પડશે. સિમ્પલ. આઈઈએસ વાય હશે અને એની પહેલાંનો લેટર જો કોન્સોનન્ટ હોય તો. હવે કોન્સોનન્ટ એટલે શું? વ્યંજન. સ્વર કયા છે? વાવલ્સ કયા છે? એ, ઈ, આઈ, ઓ, યુ. આ બધા શું છે? વાવલ્સ, સ્વર જેને કહીએ. અને બાકીના બધા જે લેટર્સ છે, બી, સી, ડી, એફ, જી, એચ, આ બધા છે કોન્સોનન્ટ્સ. એ, આઈ, ઓ, યુ કાઢી દો, બાકીના બધા છે કોન્સોનન્ટ. બી, સી, ડી, એફ, ઈ નહીં આવે, એફ, જી, એચ, આઈ નહીં આવે, જે, કે, એલ, એમ, એન, પી. તો જ્યારે પણ કોઈ પણ વર્બમાં વાય છેલ્લો લેટર હોય અને એની પહેલાં કોન્સોનન્ટ હોય, જેવી રીતે કે ક્રાય, તો વાય છેલ્લો લેટર છે, એની પહેલાં શું છે? આર. આર શું છે? કોન્સોનન્ટ. તો એમાં કેવું થાય કે વાય નીકળીને આઈઈએસ થઈ જાય. સો ક્રાયનું ક્રાઇઝ, વરીનું વરીઝ, વાય નીકળી ગયો કારણ કે એની પહેલાં આર છે, વિચ ઇઝ અ કોન્સોનન્ટ. એવી રીતે જ ફ્લાય, એફ એલ વાય, તો વાયની પહેલાં શું છે? એલ. એલ શું છે? કોન્સોનન્ટ. એટલે કોન્સોનન્ટ છે તો વાય નીકળીને આઈઈએસ થઈ જશે. ઓકે. અને બીજું, અ ડિટેક્ટિવ સ્પાઈઝ ઓન સસ્પેક્ટ. સ્પાય કરવી એટલે જાસૂસી કરવી, રાઈટ? તો એક ડિટેક્ટિવની વાત છે એટલે થર્ડ પર્સન સિંગ્યુલર છે, એટલે આપણે સિંગ્યુલર વર્બ કરીશું, એટલે સ્પાઈઝ, રાઈટ? પણ તમે જોયું વાય રિપ્લેસ થઈ ગયો છે અને આઈઈએસ લાગ્યો છે. ફાઇન. તો આ એક રૂલ તમારે ખાસ ધ્યાન રાખવાનો. અને બીજો રૂલ તમારે એ યાદ રાખવાનો કે જ્યારે પણ કોઈ પણ વર્બની પહેલાં, જે વર્બ વાયથી એન્ડ થાય છે અને વર્બની પહેલાં જો વાવલ હોય, ઓકે, જેવી રીતે કે પ્રે, PRAY, તો વાયની પહેલાં શું છે? એ, અને એ શું છે? વાવલ. તો જ્યારે પણ વાયની પહેલાં વાવલ હોય તો તમે વાય કાઢીને આઈઈએસ ના કરી શકો. તમારે એની પાછળ સિમ્પલી એક એસ લગાડવાનું છે. ફોર એક્ઝામ્પલ, સે. We don't say S-A-I-E-S, we say S-A-Y-S, says, right? Buy, B-U-Y, right? We don't say B-U-I-E-S, એ ખોટું કહેવાય. અને અમે ઘણા મિસ્ટેક જોયા છે, હા. એટલે જ તમને આ બધું મિસ્ટેક્સ જે ઓલરેડી કરી છે, જે મારા ધ્યાનમાં છે, એ પ્રમાણે તમને કરેક્શન આપી રહી છું કે આ ધ્યાન રાખજો. ઓકે. સો B-U-Y, buys. વાયની પહેલાં શું છે? યુ, અને યુ શું છે? વાવલ, એટલે ખાલી એસ આવશે. લેટ્સ લુક એટ ધ સેકન્ડ એક્ઝામ્પલ. ધ સેકન્ડ એક્ઝામ્પલ ઇઝ everyone enjoys watching movies at the cinema. So everyone means we are talking about each and everyone. અને એટલા માટે જ જ્યારે પણ everyone યુઝ કરીએ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં, ત્યારે વર્બ જોડે એસ લાગે. સિંગ્યુલર, everyone is singular and the verb that we use is also singular. Everyone enjoys watching movies in the cinema. Enjoys માં JOYS. Y ની પહેલાં O છે, which is a vowel, and therefore we use only S. Okay. Now let's practice. So the first example હું તમને first સમજાવી દઉં and then I want you to practice. The first one, Miley and I dash to the cinema every Saturday. There are 4 options. આવી રીતે જ તમારા એક્ઝામમાં પણ પૂછાશે. Go, goes, went and are going. Now, Miley and I. Subject singular છે કે plural? Plural, બે છે. તો go આવે કે goes? Plural verb, plural subject, plural noun. એટલે go આવે. Miley and I
go to the cinema every Saturday. આમાં went કેમ ના આવે? Because went past tense છે, એટલે એક્શન કમ્પ્લીટ થઈ ગઈ. અને આર ગોઈંગ કેમ ના આવે? કારણ કે આર ગોઈંગ શોઝ કે તમે હમણાં જઈ રહ્યા છો. સો કરેક્ટ ઓપ્શન્સ, જે અપ્રોપ્રિએટ ઓપ્શન્સ છે, ગો અને ગોઝ છે. પણ ગોઝ એટલા માટે ના આવે કારણ કે ગોઝ સિંગ્યુલર નાઉન જોડે વપરાય. એન્ડ ધેરફોર go is correct, which is why? Because Miley and I, it's a plural noun. So likewise now I want you to complete the rest 4 અને એના પછી બીજા પણ છે. So start. Before looking at the answers, let's solve the other sheet. પછી એક સાથે તમને બધા આન્સર્સ ડિસ્પ્લે કરીશ અને ડિસ્કસ પણ કરીશું. સો પહેલાં આ કમ્પ્લીટ કરો. One more practice sheet. Okay, the answers. So please તમે તમારા આન્સર્સ આની જોડે ચેક કરો. મેં તમને ફર્સ્ટનો તો એક્ઝામ્પલ આપી દીધું હતું. સેકન્ડ, અગેન ધોઝ મેંગોઝ, સબ્જેક્ટ છે ધોઝ મેંગોઝ. મેંગોઝ પ્લુરલ હોય એટલે પ્લુરલ વર્બ આવે. પ્લુરલ વર્બમાં એસ ના હોય એટલે ટેસ્ટ ઇઝ ધ કરેક્ટ આન્સર. નેક્સ્ટ, ધ લેપટોપ. લેપટોપ સિંગ્યુલર છે કે પ્લુરલ છે? સિંગ્યુલર, એક જ લેપટોપ છે અને ઓલ ધ ટાઈમ છે એટલે વારે ઘડીએ આવું થાય છે. એટલે શું થયું? રૂટીન છે, અને રૂટીન છે એટલે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે. અને લેપટોપ સિંગ્યુલર છે એટલે ટર્ન ઓફ નહીં આવે, ટર્ન્સ ઓફ આવશે. ઓકે, ધ લેપટોપ ટર્ન્સ ઓફ. નેક્સ્ટ, all of our time dash in practicing English. So goes. કેમ goes? Again
we are talking about time, right? Time લખ્યું છે, singular, therefore singular verb. Everyone, મેં તમને સમજાવ્યું આગળ પણ કે everyone is singular અને એટલા માટે જ verb પણ singular આવશે. So everyone in my family loves. Now this is an example of a negative sentence. See, આમાં હું તમને સમજાવું કે first option કેમ correct નથી. My mother, singular noun છે. હવે singular noun જોડે singular verb આવે અને singular verbમાં s હોય. તો માય મધર, જો મેં ફર્સ્ટ ઓપ્શનમાં વર્ક્સ લખ્યું હોત તો એ કરેક્ટ હોત, પણ મેં એસ નથી લખ્યું. સો માય મધર ડઝન્ટ વર્ક ઇન અ બેંક ઇઝ કરેક્ટ. આ નેગેટિવ સેન્ટેન્સ છે. માય મધર છે એટલે મારેથી ડુ નહીં વપરાય, ડઝ વાપરવું પડે કારણ કે થર્ડ પર્સન છે. સો માય મધર ડઝન્ટ વર્ક. હવે મેં ડઝ વાપર્યું છે ઓલરેડી આ સેન્ટેન્સમાં, એટલે હું વર્ક જોડે એસ નહીં લગાડું. હું એમ ના લખી શકું માય મધર ડઝન્ટ વર્ક્સ. દેટ્સ રોંગ ઇંગ્લિશ. સો માય મધર ડઝન્ટ વર્ક ઇન અ બેંક. નાઉ નેક્સ્ટ ઇઝ અ ક્વેશ્ચન સેન્ટેન્સ. ડુ યુ ડેશ ટુ ધ જીમ એવરી ડે? ડુ યુ છે એટલે યુ જોડે ડુ આવે, કરેક્ટ. અને યુ જોડે પ્લુરલ વર્બ આવે તો ડુ યુ ગોઝ ના આવે, ડુ યુ ગો. નેક્સ્ટ હી છે. હી એટલે થર્ડ પર્સન સિંગ્યુલર એટલે ડઝ આવે. ડઝ હી નો? સી, યુ કેન સી નો લખેલું છે, નોઝ નથી લખ્યું. કેમ નોઝ નથી લખ્યું? ડઝ હી નોઝ નથી લખ્યું. ઇટ્સ ડઝ હી નો. વાય? બિકોઝ ડઝમાં ઈએસ આવી ગયો છે, તો બે વાર તમે ના યુઝ કરી શકો. વી જનરલી ડોન્ટ વોચ અ લોટ ઓફ મૂવીઝ. વાય? વી છે એટલે આપણે ડુનો યુઝ કર્યો છે ને નેગેટિવ સેન્ટેન્સ છે એટલે ડોન્ટ. વોટ ડેશ યુ યુઝ્યુઅલી ડુ ઓન વીકેન્ડ્સ? વીકેન્ડ્સ રેગ્યુલર હેબિટ, સો ડુ જ આવે. ઇઝ આર તો ના આવે. કેમ ના આવે? કારણ કે આમાં ડુ છે વિચ ઇઝ ઓલ્સો મેઇન વર્બ, અને ડઝ ના આવે કારણ કે યુ છે. સો ધેરફોર ડુ ઇઝ ધ કરેક્ટ આન્સર. રોહિત શર્મા ઇઝ ધ કેપ્ટન. હવે આમાં ઇઝ કેમ યુઝ કર્યો છે આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં? કારણ કે મેઇન વર્બ નથી. રોહિત શર્મા ઇઝ ધ કેપ્ટન, કરેક્ટ. નાઉન છે અને નાઉન જોડે લિંક કરે છે, તો ઇઝ આપણે અહીંયા લિંકિંગ વર્બ તરીકે વાપર્યું છે ઇન સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. વી ડેશ સ્ટુડન્ટ્સ, અગેન આપણે આર યુઝ કર્યો છે વિચ ઇઝ અ લિંકિંગ વર્બ. વી છે એટલે આર, પ્લુરલ આવે. ડેશ યુ ફ્રી ટુ ટીચ મી ઇંગ્લિશ, અગેન યુ છે, ક્વેશ્ચન સેન્ટેન્સ છે, યુ છે એટલે આર આવે. આર યુ ફ્રી? ડેશ કન્ફ્યુઝડ, આઈ એમ કન્ફ્યુઝડ about choosing my career. So I જોડે always am. Fine. And lastly, she dash the class representative. એ ક્લાસની representative છે, તો she is. She, he, she is, it જોડે is. I hope તમને આમાં ક્લેરિટી આવી હોય. આમાં મોસ્ટલી રોંગ આન્સર્સ થતા હોય છે. પ્લીઝ keep on watching this video and practicing it again and again. That will really help you to understand the concept better. Some more practice. Come on. Now this time મેં તમને option નથી આપ્યા. You will have to do it on your own.
Good. Now let's look at both the answers. Both my uncle and my cousin, બે જણા છે એટલે live. The sun of course rises in the east. Rises સિવાય બીજું કોઈ જ ઓપ્શન નહીં આવે આમાં. Rise ના આવે, rises આવશે. કેમ? Because singular, the sun. My sister never studies on her own or talks on her own. તમારે જે verb appropriate લાગે, plays on her own લખી શકો છો. Everyone needs a break. Let's take a break for half an hour. Needs. Then we play hockey every weekend or we watch hockey every weekend. You can write whatever you want. જે લખ્યું હશે તો correct. This baby smiles all the time or this baby cries all the time. Whatever. Where do they go every weekend? આમાં do જ આવશે. No other option. they છે એટલે do આવશે. Next. They leave the office by 7 p.m. and take the 7:30 p.m. bus home. આમાં take જ આપશે. No other option. I don't wake up early on the weekends. Does she go to college regularly? She છે એટલે does. Is it okay to park my vehicle here? Social media keeps. Now social media is considered to be one, singular. So keeps us connected. They stay connected. And does social media really connect us? So again, singular. Correct your answers. See how many are correct. Right? And keep practicing. Fine. Now, let's do one small exercise once again. બહુ સિમ્પલ છે. આગળ તમને હું હવે સેન્ટેન્સીસ બતાવીશ. એમાં તમારે શું કરવાનું છે? દરેક સેન્ટેન્સમાં સૌથી પહેલાં સબ્જેક્ટ આઈડેન્ટિફાઈ કરવાનો જ અને વર્બ. ધ્યાનથી સાંભળજો. સબ્જેક્ટ શું છે અને વર્બ શું છે. પછી નેક્સ્ટ તમારે આઈડેન્ટિફાઈ કરવાનું છે કે સબ્જેક્ટ સિંગ્યુલર છે કે પ્લુરલ છે. અને પછી તમારે વર્બને પણ આઈડેન્ટિફાઈ કરવાનું છે કે સિંગ્યુલર છે કે પ્લુરલ છે. તો સૌથી પહેલાં ઇન અ સેન્ટેન્સ આઈડેન્ટિફાઈ ધ સબ્જેક્ટ અને આઈડેન્ટિફાઈ ધ વર્બ. પછી સબ્જેક્ટ સિંગ્યુલર છે કે પ્લુરલ છે. સિંગ્યુલર હોય તો એસ લખી દેજો, પ્લુરલ હોય તો પી લખી દેજો. પછી વર્બ સિંગ્યુલર છે કે પ્લુરલ છે. રાઈટ? ઇફ ઇટ ઇઝ સિંગ્યુલર રાઇટ ડાઉન એસ, ઇફ ઇટ ઇઝ પ્લુરલ રાઇટ ડાઉન પી. નેક્સ્ટ તમારે જોવાનું કે સબ્જેક્ટ અને વર્બ અગ્રી થાય જ કરેક્ટ છે. જો તમને લાગે કે દે બોથ અગ્રી, then you say correct, you write down correct. But if you feel they don't agree, તમને લાગે છે કે incorrect છે, તો તમારે correct sentence લખવાનો છે. I will explain this entire thing with an example. So see, first મેં તમને example આપ્યું છે. They goes to the campsite. They goes to the campsite. First step, આપણે let's identify what is the subject. They. What is the verb? Goes. They subject છે singular છે કે plural છે? Plural છે. Verb goes છે એ શું છે? Singular છે. Right? Goes એટલે singular. ES કે S હોય તો singular. તો સબ્જેક્ટ અને વર્બ અગ્રી થાય છે? નથી થતા. Therefore આ ઇનકરેક્ટ છે. એટલે મેં ઇનકરેક્ટ લખ્યું છે. અને પછી તમારે કરેક્ટ સેન્ટેન્સ લખવાનું. They go to the campsite. તમે સબ્જેક્ટ પણ ચેન્જ કરી શકો, પણ ઇટ્સ બેટર યુ ચેન્જ ધ વર્બ. So they go to the campsite. Now this is the correct answer. તો આવી રીતે I want you to complete the all 8 of them. Find out the subject, find out the verb, find out whether it's singular or plural, both subject and verb. Okay? Then see whether they agree, and if they don't agree, write down the correct answer. I'll give you time. Do it.
Now look at the answers. As you can see here, અહીંયા મેં તમને ખાલી આન્સર્સ આપ્યા છે. ફર્સ્ટ મેં તમને એક્ઝામ્પલ તો ઓલરેડી એક્સપ્લેન કરેલું હતું. સેકન્ડમાં આઈ હેવ જસ્ટ ગિવન યુ ધ આન્સર્સ. સેકન્ડ સેન્ટેન્સ અને સિક્સ્થ સેન્ટેન્સ ખાલી એ બે જ કરેક્ટ છે, બાકી બધા ઇનકરેક્ટ છે. અને મેં તમને અહીંયા કરેક્ટ આન્સર્સ આપ્યા છે. You can go through each and every answer. You can take a picture of this slide so that you can refer to it. Okay, I'll wait for some time for you to check the answer. Simple યાદ રાખવાનું છે. Singular noun એટલે કે singular subject, singular verb, plural subject, plural verb. અને plural verbમાં SES ના આવે, નહીં આવે. Okay, good. Now please take a picture of this slide as well, જ્યાં બહુ જ બધી પ્રેક્ટિસ વર્કશીટ્સ છે, વિડીયો લિંક્સ છે. એઝ આઈ ટોલ્ડ યુ અર્લિયર, વિડીયોઝ બધા એનિમેટેડ છે, એટલે તમને રિયલી સાંભળવાની, સમજવાની મજા આવશે. અને એટ ધ સેમ ટાઈમ મજા આવશે અને જોડે જોડે તમે શીખી પણ શકશો. સો પ્લીઝ practice these worksheets and watch these videos. Okay, we'll move on now to the next tense, which is present continuous tense. We just completed simple present tense. Now let's talk about present continuous tense. So first of all, we need to know where to use this tense, right? So the first use is to talk about an action happening now. હમણાં થઈ રહી છે. You are listening to me, I am speaking. So this is an action that's going on right now. To talk about a temporary action. Temporary action હોઈ શકે, temporary habit હોઈ શકે. For example, when I say I'm looking for a new phone, that means હું હમણાં નથી જોઈ રહી, પણ મારે એક નવો ફોન લેવો છે અને મારા દિમાગમાં છે જ્યાર સુધી એ નવો ફોન નહીં મળે ત્યાર સુધી એ એક્શન ચાલુ રહેશે. તો કોઈ ટેમ્પરરી એક્શન. સિમિલરલી કોઈ ટેમ્પરરી હેબિટ. ફોર એક્ઝામ્પલ, હમણાં બહુ કામ છે એટલે હું બહુ જ કોફી પીઉં છું, તો આઈ કેન ઓલવેઝ સે આઈ એમ ડ્રિંકિંગ અ લોટ ઓફ કોફી ધીઝ ડેઝ. સો અ ટેમ્પરરી હેબિટ ઓર અ ટેમ્પરરી એક્શન. Then to talk about a definite action in the future using verb plus ing. એનો મતલબ કોઈ ડેફિનેટ એક્શન છે જે ફ્યુચરમાં થવાની છે, પણ હું વાપરું છું વર્બ પ્લસ ing. એક્ઝામ્પલ છે, આઈ એમ કન્ડક્ટિંગ અ સેમિનાર ઓન પ્રેઝન્ટેશન સ્કિલ્સ નેક્સ્ટ મંથ. આઈ જોડે એમ, કન્ડક્ટિંગ વર્બ પ્લસ ing, કરેક્ટ. સેમિનાર ઓન પ્રેઝન્ટેશન સ્કિલ્સ ક્યારે? નેક્સ્ટ મંથ. તો ફ્યુચર ટાઈમની વાત કરું છું યુઝિંગ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, યુઝિંગ વર્બ પ્લસ ing. આઈ એમ કન્ડક્ટિંગ. હું આ જ સેન્ટેન્સ ગોઈંગ ટુ યુઝ કરીને પણ વાપરી શકું છું, બોલી શકું છું. ફોર એક્ઝામ્પલ, આઈ એમ ગોઈંગ ટુ કન્ડક્ટ અ સેમિનાર ઓન પ્રેઝન્ટેશન સ્કિલ્સ નેક્સ્ટ મંથ. ક્લિયર? So present continuous tense na usage clear સમજી લેજો. Now let's talk about the structure. The structure is subject plus am is are plus verb plus ing plus complement. am આપણે વાપરીએ I જોડે, we you they જોડે are, અને he she it Ram everyone the class બધા જોડે is. Positive sentence, I am making sandwiches tonight. Okay, see એનો યુઝ જુઓ, યુઝ કર્યો છે ફ્યુચર ટાઈમ માટે. I am making sandwiches tonight. They are going to miss the fun at the camp. Again, ફ્યુચરની વાત કરે છે, ફ્યુચરમાં શું મિસ કરવાના છે, હે ને? Ram is traveling by train to his hometown at this moment. હમણાં શું કરી રહ્યો છે રામ? રામ is traveling. રામ છે, થર્ડ પર્સન સિંગ્યુલર છે એટલે is. I'm not going to office these days. Okay,
સો ટેમ્પરરી છે ને. આઈ એમ નોટ ગોઈંગ ટુ ઓફિસ ધીઝ ડેઝ, ટેમ્પરરી. They are not ને aren't you can use maintaining social distancing. એ લોકો social distance maintain નથી કરી રહ્યા. Okay? It is not making any noise now. So in the present, you're talking about present using present continuous tense. WH question, where are they going at this hour? હમણાં ક્યાં જઈ રહ્યા છે? Why is she not listening attentively? Yes or no question. Are you painting your house this festive season? Is Ram playing in the cricket tournament next week? Okay. So again, Ram છે એટલે is, કારણ કે third person singular. મેં આપણે સેન્ટેન્સ કઈ રીતે યુઝ કર્યો છે? ટુ ટોક અબાઉટ ફ્યુચર. આ ટેન્સનું સ્ટ્રક્ચર અને યુઝ બંને ક્લિયર? પ્લીઝ પ્રેક્ટિસ. યુ વિલ હેવ ટુ રિમેમ્બર સર્ટન રૂલ્સ ઇન પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. અને એ રૂલ્સ છે કે જ્યારે પણ વર્બ V1માં હોય અને તમારે એને આઈએનજી કરવું હોય, જેવા કે આ વર્બ્સ છે ક્લેપ, સ્ટોપ, જોગ, તો તમે એના લાસ્ટ 3 લેટર્સ પર ફોકસ કરો. ક્લેપ, CLAP, લાસ્ટ 3 લેટર્સ કેવા છે? L કોન્સોનન્ટ છે, A વાવલ છે, P કોન્સોનન્ટ છે, એટલે કે વ્યંજન, સ્વર અને વ્યંજન છે. તો જ્યારે પણ કોઈ પણ વર્બમાં, કોઈ પણ ક્રિયામાં લાસ્ટ 3 લેટર કોન્સોનન્ટ, વાવલ, કોન્સોનન્ટ હોય તો જે લાસ્ટ લેટર છે એ ડબલ થઈ જાય. એટલે ક્લેપિંગમાં તમે જોયું ડબલ P આવી ગયો, એક એક્સ્ટ્રા P આવી ગયો. ક્લેપિંગ ઓર ક્લેપ્ડ, સ્ટોપિંગ ઓર સ્ટોપ, અગેન સ્ટોપ, TOP, CVC. કોન્સોનન્ટ, વાવલ, કોન્સોનન્ટ, એને CVC કહેવાય. કોન્સોનન્ટ, વાવલ, કોન્સોનન્ટ. જોગ, CVC. હે ને? સ્વિમ, WIM શું છે? CVC. સો સ્વિમિંગ. jogging or jogged, controlling or controlled. So that way, આમાં અપવાદ છે, એક્સેપ્શન છે. ઇંગ્લિશ લેંગ્વેજ ઇઝ ફુલ ઓફ એક્સેપ્શન્સ, રાઈટ? સો આમાં અપવાદ એ છે કે જ્યારે પણ વર્બનો લાસ્ટ લેટર W કે Y હોય, CVCમાં W કે Y હોય, ત્યારે લાસ્ટ લેટર ડબલ ના થાય. એનું કારણ એ છે કે એનો સાઉન્ડ કોન્સોનન્ટ સાઉન્ડ નથી ને. ડ્રો, DRAW, કોન્સોનન્ટ, વાવલ, કોન્સોનન્ટ છે, પણ ડબલ્યુનો સાઉન્ડ કોન્સોનન્ટ સાઉન્ડ નથી, એક વાવલ સાઉન્ડ છે, એટલા માટે એ ડબલ નહીં થાય. તો જ્યારે પણ W કે Y હોય લાસ્ટમાં ત્યારે ડબલ નહીં કરીએ. પ્રે, PRAY, we say prayed, PRAYED, or praying, PRAYING. હે ને? આપણે PRAYYING નથી લખતા. બીજું એક્સેપ્શન એ છે કે જ્યારે આ વર્બ્સ 2 સિલેબલ, ઓપન, 2 સિલેબલ છે, 2 સાઉન્ડ આવે છે, ઓપન, તો જ્યારે બીજા સિલેબલ પર આપણે ભાર નથી મૂકતા, સ્ટ્રેસ નથી મૂકતા, પન પર આપણે સ્ટ્રેસ નથી મૂકતા, રાઈટ? એટલે ઓપનિંગમાં સિંગલ એન આવશે. હેપન, હેપનિંગ, આપણે હે પર વધારે ભાર આપીએ જ, પેન પર નહીં. હેપન, વી સે હેપન, વી ડોન્ટ સે હેપન, રાઈટ? સો હેપનિંગ. તો જ્યારે પણ 2 સિલેબલ્સ હોય, સિલેબલ એટલે સાઉન્ડ, 2 સાઉન્ડ, ઓપન 2 સાઉન્ડ છે, હેપન 2 સાઉન્ડ છે, અને જ્યારે આપણે સ્ટ્રેસ પહેલાં સાઉન્ડ પર આપીએ જ, બીજા પર નહીં, ત્યારે સિંગલ એન આવશે. સો ધીસ ઇઝ વોટ યુ નીડ ટુ રિમેમ્બર. અને બીજું એક ખાસ આ તમારે ધ્યાન રાખવાનું છે, તમે જ્યારે રીડિંગ કરશો ત્યારે તમારે લખવું પણ પડશે ને, અને તમને દરેક વખતે ઓપ્શન્સ નથી, ઓપન ગેપ ફિલ પણ હોય છે. હવે ઓપન ગેપ ફિલમાં આવા કોઈ આન્સર્સ આવે અને તમે સ્પેલિંગ મિસ્ટેક કરી તો એ તમારો આન્સર રોંગ થઈ શકે છે. ક્લિયર? સો ધેરફોર જ્યારે પણ કોઈ પણ વર્બમાં ઈ હોય એન્ડમાં, મેક, બેક,
ડાન્સ, રાઇટ, ડ્રાઈવ. આ બધામાં તમે જોયું ઈ છે એન્ડમાં. રાઇટનો સ્પેલિંગ જોજો, બહુ કોમન મિસ્ટેક થાય છે. આઈ ડોન્ટ નો વાય પીપલ રાઇટ WRITTING, એ ખોટું છે. તો જ્યારે પણ ઈ હોય વર્બમાં એટ ધી એન્ડ, તો તમારે ING એડ કરવાનું. ઈ નીકળી જાય અને ING એડ કરવાનું. સો મેક, MAKE becomes MAKING. બેક becomes BAKING. ઈ નીકળી ગયો. તો તમે આ દરેક વર્બમાં જોશો તો ઈ નીકળીને ING એડ થઈ જાય. સો દેટ્સ વોટ ઇટ ઇઝ. અને હજી એક લાસ્ટ, સ્ટેટિવ વર્બ્સ. સ્ટેટિવ વર્બ્સ શું છે? જે વર્બ્સમાં એક્શન નથી દેખાતી, જે મેન્ટલ એક્શન છે, ફિઝિકલ નહીં. આપણે વર્બ્સ વિશે વાત કરી હતી, રાઈટ. અગ્રી, ઇટ્સ અ મેન્ટલ વર્બ. તો હું એમ કહી ના શકું આઈ એમ અગ્રીઈંગ વિથ યુ. દેટ્સ રોંગ ઇંગ્લિશ. આઈ હેવ ટુ સે આઈ અગ્રી વિથ યુ. એમાં ING ના લાગે. ઓકે. આઈ એમ ફોરગિવિંગ યુ નહીં, આઈ ફોરગિવ યુ. I am believing in you નહીં, that's again wrong. I believe you. Okay, so આવા અમુક વર્બ્સ જે છે, જે મેન્ટલ વર્બ્સ છે, એ બધામાં જનરલી આપણે ING નથી યુઝ કરતા. ગુડ. હવે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે ડિફરન્સ બિટવીન સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. ઘણીવાર મિક્સઅપ થઈ જતું એને ખોટી રીતે યુઝ થતા હોય છે. તો પહેલાં એ સમજીએ આપણે. સો ફર્સ્ટ યુઝ છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ટુ ટોક અબાઉટ સાયન્ટિફિક પ્રિન્સિપલ્સ, કરેક્ટ, યુનિવર્સલ ફેક્ટ્સ, એ બધા વિશે વાત કરીએ. ફોર એક્ઝામ્પલ, વોટર બોઇલ્સ એટ 100 ડિગ્રી સેલ્સિયસ. આ સાયન્ટિફિક ફેક્ટ છે. વોટર બોઇલ્સ. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં આપણે સાયન્ટિફિક પ્રિન્સિપલ્સને યુઝ કરીએ અને એને સિમ્પલ પ્રેઝન્ટ. વોટર બોઇલ્સ, સબ્જેક્ટ પ્લસ V1. પણ જો મારે એવું કહેવું હોય ટુ ટોક અબાઉટ એન એક્શન હેપનિંગ નાવ, વોટર ઇઝ બોઇલિંગ નાવ, હમણાં વોટર બોઇલ થઈ રહ્યું છે, ત્યારે હું એમ કહું વોટર ઇઝ બોઇલિંગ નાવ. એડ વોટ એવર યુ વોન્ટ ટુ એડ ઇન ટુ ઇટ. પણ હું જો એમ કહું વોટર ઇઝ બોઇલિંગ એટ 100 ડિગ્રી સેલ્સિયસ, એ રોંગ ઇંગ્લિશ છે. સો તમે આ ડિફરન્સને સમજો. નેક્સ્ટ, ટુ ટોક અબાઉટ મોર ઓર લેસ અ પરમનન્ટ સિચ્યુએશન. આપણે વાત કરી હતી આઈ લિવ ઇન અમદાવાદ. એ મોર ઓર લેસ પરમનન્ટ સિચ્યુએશન છે, કરેક્ટ. તો આઈ લિવ ઇન અમદાવાદ, હું જો એમ કહું આઈ એમ લિવિંગ ઇન અમદાવાદ, દેટ્સ ઇનકરેક્ટ, ખોટું છે. હું ક્યારે વાપરી શકું? જ્યારે મારું કોઈ ટેમ્પરરી સ્ટે છે. ટેમ્પરરી સિચ્યુએશન માટે આપણે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ વાપરી શકીએ. સપોઝ હું કશે બીજે ગઈ, ફોર એક્ઝામ્પલ મુંબઈ. સો દેન આઈ સે આઈ એમ સ્ટેઇંગ ઇન મુંબઈ ફોર અ ફ્યુ ડેઝ. હું થોડા દિવસ મુંબઈમાં સ્ટે કરવાની છું. ટેમ્પરરી સિચ્યુએશન. ઓકે. સો આ બે ખાસ ડિફરન્સ તમારે ધ્યાન રાખવાનું છે. નેક્સ્ટ, ટુ ટોક અબાઉટ રૂટીન્સ ઓર હેબિટ્સ, આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ યુઝ કરીએ. આઈ ઓલવેઝ ડ્રિંક અ કપ ઓફ ટી ઇન ધ મોર્નિંગ. હું રોજ સવારે એક કપ ચા પીઉં છું, મારી હેબિટ છે. અને હેબિટ આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં યુઝ કરીએ છીએ. પણ કોઈ ટેમ્પરરી હેબિટ હોય તો આપણે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ. આઈ એમ ડ્રિંકિંગ અ લોટ ઓફ કોફી ધીઝ ડેઝ. હમણાં આ દિવસોમાં હું બહુ જ કોફી પી રહી છું. ટેમ્પરરી છે, આવું કન્ટિન્યુ થવાનું નથી. નેક્સ્ટ, ટુ ટોક અબાઉટ ફ્યુચર ઇવેન્ટ્સ. આપણે વાત કરી હતી ટાઈમ ટેબલની, હે ને. માય એક્ઝામ બિગિન્સ નેક્સ્ટ મંથ. ધ ફ્લાઇટ ફોર દિલ્હી ડિપાર્ટ્સ ટુ નાઇટ એટ 10 PM. ફ્યુચરની વાત કરું છું. આમાં પણ હું ફ્યુચરની વાત કરી શકું, બટ ટુ ટોક અબાઉટ અ સ્પેસિફિક એક્શન ઇન ધ ફ્યુચર. જ્યારે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં ટાઈમ ટેબલ રિલેટેડ વાત થતી હોય, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં આપણે કોઈ સ્પેસિફિક એક્શન ફ્યુચરમાં થવાની હોય એના રિલેટેડ વાત કરતા. આઈ એમ કન્ડક્ટિંગ અ સેમિનાર ઓન પ્રેઝન્ટેશન સ્કિલ્સ નેક્સ્ટ મંથ. આઈ એમ અટેન્ડિંગ માય કઝિન્સ વેડિંગ ઇન મુંબઈ નેક્સ્ટ મંથ. ક્લિયર? લાસ્ટ તમારે સમજવાનું છે
to give a series of instructions or narration or commentary, right? મેં ત્યાં વાત કરી હતી તમને અનબોક્સિંગની વિડીયો તમે જોતા હો, રેસિપીઝના વિડીયો, એ બધા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં હોય. સો અહીંયા જે તે ઇન્સ્ટ્રક્શન છે. નેક્સ્ટ, ડ્રો અ સર્કલ ઇન ધ સેન્ટર ઓફ ધ સ્ક્વેર. હું તમને ઇન્સ્ટ્રક્શન આપી રહી છું. શેમાં આપી રહી છું? સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં. પણ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ક્યારે યુઝ થાય? સપોઝ તમે કોઈ ફોટો જોઈ રહ્યા છો કે કોઈ પિક્ચર જોઈ રહ્યા છો અને એમાં કોણ શું કરી રહ્યું છે. ફોર એક્ઝામ્પલ, see in this picture my teacher is giving me an award. તે પિક્ચરમાં શું થઈ રહ્યું છે એ તમે એક્સપ્લેન કરી રહ્યા છો. તો these are the differences between the two tenses. Remember this. Fine. And let's practice. I'll give you some time. આપણે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ છે કે સિમ્પલ પ્રેઝન્ટ છે એ તમારે લખવાનું છે. તમને એક ક્લુ આપી દઉં. તમે જુઓ, વર્ડ્સ જુઓ કેવા યુઝ કર્યા છે. કોઈ હેબિટની વાત કરવા માટેના વર્ડ્સ યુઝ કર્યા છે કે હમણાં કંઈક થઈ રહ્યું છે કે ફ્યુચરમાં કંઈ થવાનું છે, એ બધા પર ફોકસ કરો, એ વર્ડ્સ પર. તો જ્યારે તમે વર્ડ્સ પર ફોકસ કરશો તો તમને ક્લેરિટી મળશે. જેવી રીતે એવરી ડે, તો એ તો રૂટીનની વાત છે. ઓફન, ફોર્થમાં, અગેન એ રૂટીનની વાત છે. પણ જુઓ, ટુ નાઇટ ફ્યુચરની વાત છે, રાઈટ. લુક, હમણાં કંઈક થઈ રહ્યું છે એની વાત છે. ટુમોરો, ધીઝ ડેઝ. સો ક્લુ લો અને કરો પ્રેક્ટિસ. કમ ઓન. Let's look at the answer key, right? So first one, he eats sweets every day. Now see, pay attention to the keywords. આમાં કીવર્ડ મેં જેમ પહેલાં કીધું હતું, એવરી ડે એટલે હેબિટ. હેબિટ એટલે ઇઝ ઇટિંગ ના આવે, ઇટ્સ જ આવશે, ઇટ. પણ ઇટનું ઇટ્સ કેમ થઈ જશે? બિકોઝ હી છે થર્ડ પર્સન અને એટલા માટે એસ લાગશે વર્બ જોડે. સો યુ હેવ ટુ પે અટેન્શન ટુ ધીસ. નાવ નેક્સ્ટ કીવર્ડ શું છે? ટુ નાઇટ એટલે ફ્યુચર. તો પછી આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ નથી, આ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ છે. આર યુ ટ્રાવેલિંગ ટુ દિલ્હી ટુ નાઇટ? નાવ લુક, આ લુક પણ અહીંયા એક કીવર્ડ છે. લુક, જો હમણાં શું થઈ રહ્યું છે, રાઈટ? દેટ વે. શી ઇઝ પ્લેઇંગ સો વેલ, કેટલું સરસ રમી રહી છે. ઓકે, લુક. નાવ ઓફન, ઓફન વર્ડ એટલે શું? ઇટ ટોક્સ અબાઉટ સમથિંગ દેટ યુ ડુ, not always but most of the time. Okay,
એટલે અગેન હેબિટની વાત છે. સો ધેરફોર સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે એટલે હી છે એટલે ડુ નહીં આવે. ક્વેશ્ચન માર્ક છે એટલે કાં તો ડુ અને ડઝ. કે કેમ ડુ અને ડઝ અને આર ઇઝ કે આર નહીં? કારણ કે મેઇન વર્બ છે વિચ ઇઝ કુક. તો મેઇન વર્બ છે એટલે ઇઝ એમ આર તો આવશે જ નહીં, ડુ ડઝ આવશે. પણ હી છે એટલે ડઝ આવશે. સો ધીઝ આર ધ થિંગ્સ દેટ યુ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ. આ સમજવું બહુ જરૂરી છે, તો જ તમે કરેક્ટલી ઇંગ્લિશ શીખી શકશો, નહીં તો હંમેશા તમે મિસ્ટેક કરશો. અને આ નાની નાની વસ્તુઓથી તમે શીખી શકશો. ઇટ્સ નોટ ડિફિકલ્ટ. ઇંગ્લિશ ઇઝ નોટ ડિફિકલ્ટ. બસ એઝ આઈ ટોલ્ડ યુ, થોડું રીડ કરજો રોજ 5 to 10 minutes. લિસન ટુ સમથિંગ દેટ યુ લાઇક, એનીથિંગ, પંચતંત્ર સ્ટોરીઝ હોય યુટ્યુબ પર કે ગમે તે, પણ સાંભળજો રોજ. નાઉ નેક્સ્ટ, વી યુઝ્યુઅલી મીટ આર પેરેન્ટ્સ ઓન વીકેન્ડ્સ. અગેન યુઝ્યુઅલી છે એનો મતલબ રિપીટેડ એક્શન છે એટલે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે. વી છે એટલે કે પ્લુરલ છે સબ્જેક્ટ, તો પ્લુરલ વર્બ આવશે મીટ, એસ નહીં લાગે. Now here in the sixth sentence the key word is tomorrow, future time, એટલે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ નથી આ, રાઈટ. ધે છે એટલે આર પ્લસ વર્બ પ્લસ આઈએનજી. નેગેટિવ સેન્ટેન્સ એટલે નોટ તો લખવું જ પડે. દે આર નોટ ગોઈંગ ઓર દે આરન્ટ ગોઈંગ. these days, again આ દિવસોમાં, these days. So again it's a present continuous tense. What are you doing these days? Again the key word Saturday night means future ની વાત, તો simple present tense નથી. The sentence would be, are we playing? Don't talk loudly, the baby is sleeping now. હમણાં સૂઈ રહી છે. now often આવી ગયું એટલે habit. he often doesn't complete his homework on time. he is completing his homework at the moment એટલે હમણાં કરી રહ્યો છે. આ સેન્ટેન્સ આપણે પહેલાં પણ ડિસ્કસ કર્યું હતું. યુ આર ડ્રિંકિંગ અ લોટ ઓફ કોફી ધીઝ ડેઝ, હે ને, ટેમ્પરરી હેબિટ. ડઝ ઇટ ગિવ ગુડ માઇલેજ? ડઝ આવી ગયો એટલે ગિવ્સ નહીં આવે. ડઝ ઇટ ગિવ ગુડ માઇલેજ? આઈ કેરી માય લંચ પેક ટુ ઓફિસ એવરી ડે છે એટલે સિમ્પલ પ્રેઝન્ટ, કરેક્ટ. આઈ છે એટલે કેરી. ડુ દે મેક ગુડ પિઝાઝ? દે છે એટલે ડુ, ક્વેશ્ચન માર્ક છે. Do they make good pizzas? Yes, they do. No, they don't. So, practice, get a clarity between simple present and present continuous tense. ક્યારે કયું વપરાય? મેં તમને 3 લિંક્સ આપી છે, એમાં બહુ જ બધી તમને વર્કશીટ્સ મળશે, ક્વિઝિસ મળશે ટુ પ્રેક્ટિસ. એન્ડ દેન યુ ઓલ્સો વોચ વિડીયોઝ ઓન પ્રેઝન્ટ ટેન્સ એન્ડ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. તો એમાં પણ તમને સરસ અન્ડરસ્ટેન્ડિંગ, તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. સો આ પાર્ટમાં એટલે કે પાર્ટ 2 ઓફ ગ્રામર સ્કિલ્સ ઇન રીડિંગ ટેસ્ટ આપણે સેન્ટેન્સ સ્ટ્રક્ચર શું છે સમજ્યા, જેમાં કે સબ્જેક્ટ કોને કહેવાય, પ્રેડિકેટ કોને કહેવાય, ડિફરન્ટ પાર્ટ્સ ઓફ સ્પીચ સમજ્યા. અને એમાં ખાસ કરીને આપણે ફોકસ કર્યું વર્બ્સ પર. વર્બ્સ કેટલા ટાઈપ્સના છે, જેવી રીતે કે મેઇન વર્બ્સ, લિંકિંગ વર્બ્સ, હેલ્પિંગ વર્બ્સ, એ બધાની બહુ બધી એક્સરસાઇઝીસ આપણે કરી. વી ઓલ્સો સ્પોક અબાઉટ મોડલ ઓક્ઝિલિયરીઝ, અને એના રિલેટેડ પણ આપણે બહુ બધી એક્સરસાઇઝીસ પ્રેક્ટિસ કરી. મેં તમને ઇનફ પ્રેક્ટિસ માટે વર્કશીટ્સ પણ આપી છે, વિડીયોઝ પણ આપ્યા છે. આઈ વુડ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ ટુ વોચ ઓલ ઓફ ધેમ. દેટ વુડ ડેફિનેટલી હેલ્પ યુ ટુ અન્ડરસ્ટેન્ડ બેટર. અને જેટલું તમે આ બધું પ્રેક્ટિસ કરશો, આઈ એમ શ્યોર તમારી રીડિંગ ટેસ્ટમાં તમને બિલકુલ પ્રોબ્લેમ નહીં આવે. નાઉ આફ્ટર વર્બ્સ વી સ્પોક અબાઉટ ટેન્સીસ. આપણે 2 ટેન્સીસ કર્યા,
જેમાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ કર્યું અને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ કર્યું, અને એ બંનેમાં કન્ફ્યુઝન કઈ રીતે થાય છે આન્સર્સ લખવામાં, રીડિંગમાં, એ પણ આપણે સમજ પડી કે કયા વર્ડ્સ પર આપણે ફોકસ કરવું જોઈએ તો ખબર પડે કે આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું છે કે આ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનું છે. આપણે ઇન્ડિવિજ્યુઅલ એક્સરસાઇઝીસ પણ કરી અને પ્રેઝન્ટ અને સિમ્પલ પ્રેઝન્ટ અને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસની કમ્બાઇન્ડ એક્સરસાઇઝીસ પણ કરી. આઈ હેવ અગેન શેર્ડ વિથ યુ અ લોટ ઓફ લિંક્સ, વિડીયોઝ ટુ વોચ એન્ડ પ્રેક્ટિસ. હવે આપણો જે નેક્સ્ટ પાર્ટ છે એટલે કે પાર્ટ 3, એમાં પણ આપણે ગ્રામર સ્કિલ્સ કન્ટિન્યુ કરવાના છીએ. એમાં આપણે શેના પર ફોકસ કરવાના છે? એક લાસ્ટ ટેન્સ છે વિચ ઇઝ સિમ્પલ પાસ્ટ ટેન્સ. એના સિવાય વી આર ગોઈંગ ટુ ટોક અબાઉટ નાઉન્સ. નાઉન્સમાં આપણે ક્વોન્ટિફાયર્સ જેવી રીતે મચ, મેની, સમ, એની, ફ્યુ, અ ફ્યુ, એ બધું શું છે, ક્યારે વપરાય એ સમજીશું. નેક્સ્ટ આપણે એડજેક્ટિવ્સ શું છે, એડવર્બ્સ શું છે, પ્રપોઝિશન્સ શું છે, કન્જંક્શન્સ શું છે, આ બધી પાર્ટ્સ ઓફ સ્પીચ સમજીશું અને એના પર બહુ બધી એક્સરસાઇઝીસ કરીશું. બધી એક્ઝામ સેન્ટ્રિક જ છે, એક્ઝામને ધ્યાનમાં રાખીને જ તમને આ બધી પ્રેક્ટિસ શીટ્સ હું આપીશ, એક્સ્ટ્રા પણ આપીશ અને અહીંયા પણ કરાવીશ. સો ઇન ધ પાર્ટ 3 ઓફ ગ્રામર સ્કિલ્સ વી આર ગોઈંગ ટુ ફોકસ ઓન these parts which I told you.